હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું છું ટીનાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. દૂધીનો હલવો તમે ઘણીવાર બનાવ્યો હશે, પણ આ રીતે ક્યારેય નહીં બનાવ્યો હોય. તો ચાલો આપણે આજે આ રીતે નવી રીતે બનાવીએ. તો એના માટે મેં લીધી છે 2 દૂધી, અને આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. અને આ દૂધીની જે છાલ છે એ ઉતારી લેવાની છે. જ્યારે આપણા ઘરમાં દૂધી ઝાઝી પડી હોય અને આપણે વિચાર આવે છે કે ચાલો દૂધીનો હલવો બનાવીએ, પણ માવો ન હોય તો આપણે વિચાર માંડી વાળીએ છીએ કે નથી બનાવો, માવો નથી. પણ આપણે જ્યારે માવો અને દૂધ વગર બનાવીએ તો એ પણ હલવો બહુ મસ્ત બને છે. તો જો આને આપણે ખમણી લીધું છે અને હવે આને કુકરમાં નાખશું. અને દૂધી જે છે ઓલરેડી પાણીવાળી જ હોય છે, તો કુકરમાં આપણે થોડુંક પાણી એડ કરી અને એને બાફવા મૂકવાનું છે. જે છીણ કરેલું છે આપણે દૂધીનું, એને જો આટલું પાણી નાખી દેવાનું છે. અને આને 1 થી 2 સીટી કરશો તો તરત થઈ જશે, બફાઈ જશે આપણું. ને હવે આપણે એને બાફી લઈએ છીએ. જો આપણી જે દૂધીનું છીણ છે એ બફાઈ ગયું છે, જો એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આમાં પાણી જરાય રહેવું ન જોઈએ. તો એના માટે આપણે જે ઘરમાં જે ચાયણો હોય તો એમાં અથવા કપડામાં રાખી દેવાનું, જેથી કરીને બધું પાણી જે છે એ નીકળી જાય, અથવા તો જે દૂધીનું છીણ છે એ ડ્રાય થઈ જવું જોઈએ. હવે એક લોયું લીધું છે અને એમાં મેં 3 થી 4 ચમચી જેટલું ઘી નાખવાનું છે. અને એમાં જે આપણે દૂધીનું જે છીણ છે એ એની અંદર નાખી દઈશું. જો એકદમ કોરું પડી ગયું છે અને એને મિક્સ કરતા રહીશું. અને જો આ જે દૂધીનું જે છીણ છે એને ત્યાં સુધી આપણે સાતળવાનું છે જ્યાં સુધી આ દૂધીના છીણમાંથી આપણે ઘી બહાર ન નીકળે. જ્યાં સુધી ઘી નહીં નીકળે ત્યાં સુધી આપણે જે હલવાનું જે સ્ટ્રક્ચર છે એ નહીં બને. જો એકદમ એને મિક્સ કરતું જ રહેવાનું છે, હલાવતા જ રહેવાનું છે. જો સતત હલાવતા રહીશું તો નીચે છે તળિયામાં બેસશે નહીં અને ફટાફટ સતળાઈ પણ જશે. અને હવે તે મિક્સ કરતું જ રહેવાનું છે, હલાવતા જ રહેવાનું છે. ત્યાર પછી એમાં મેં 1 વાટકી જેટલી ખાંડ નાખી છે. જો તમે બહુ મીઠું ખાતા હોય તો 1.5 વાટકી જેટલું એડ કરવું રહેશે. તે મિક્સ કરતું રહેવાનું છે. જો ખાંડ નાખશું એટલે થોડીક દૂધી જે છે એ થોડીક ઢીલી પડી જશે અને મિશ્રણ મિક્સ થશે. અને જ્યાં સુધી ઓગળશે નહીં ત્યાં સુધી નહીં. જો આપણું જે ઘી જે છે એ તમને જો બહાર દેખાય છે એકદમ, તો આપણો આ જે હલવો છે એ એકદમ રેડી થઈ ગયો છે. એના ઉપર બદામની કતરણ મેં નાખી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો, કેમ કે બાળકો આપણા જે છે એ દૂધીના હલવામાં બહુ ખાતા નથી. અને જો આવી રીતે બનાવીએ અને થોડું ઘી વધારે એડ કરી દઈએ તો બાળકોને પણ મજા આવે. તો જો મેં સર્વિંગ બાઉલમાં તમારા માટે ડેકોરેશન કરીને રાખી દીધો છે. તમે પણ આ રીતે હલવો બનાવજો, કેવો લાગે છે મને કોમેન્ટ કરજો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને બેલ આઇકન દબાવવાનું તો ના જ ભૂલતા. થેન્ક યુ.